बात करिए तो शाकभाजीना भाव में पण हवे धरखम वधारो नोंधाई रह्यो छे। एक बाजू रांधण गैसना भाव में वधारो, दूधना भाव में वधारो अने शाकभाजी जे पण मोंघादाट थई रह्या छे। आम जनता ने मोंघवारीनो मार सहन करवो पड़ी रह्यो छे। कारमी मोंघवारीथी हवे जनता परेशान थई छे। तेरे जे रीते असर जोवा मळी रही छे शाकभाजीना भावनी, गृहिणीओ हाल परेशान जोवा मळी रही छे। पेट्रोल डीजल अने दूधना भाव वध्या, रांधण गैसना भाव वध्या अने शाकभाजीना भाव में पण वधारो थई रह्यो छे। ट्रांसपोर्टेशनना चार्ज वधवाने कारणे शाकभाजीना भाव पर तेनी असर जोवा मळी रही छे तेવું હાલ કહેવામાં આવી રહ્યું છે। પરંતુ જે રીતે કોરોના કાળ ચાલી રહ્યો હતો તમામ રોજગાર ધંધા બંધ હતા, પરંતુ ખેતી તો ચાલુ જ હતી, માટે લોકોને એમ હતું કે શાકભાજી सस्ता मळशे तेमां तो राहत मळशे, परंतु शाकभाजीना भाव पण वध्या छे। केम के पेट्रोलना भाव वध्या जेनी सीधी असर ट्रांसपोर्टेशन पर पड़ी अने तेना चार्जमां पण वधारो थयो। आयुषी आपणी साथे वधु विगतो साथे सीधा जोडाई चुक्या छे। आयुषी, जे रीते कही शकाय के हवे शाकभाजीना भावमां पण वधारो थयो छे, खास तो लोकोना बजेट खोरवाई चुक्या छे। बिल्कुल बीनल, एक बाद एक जे मोंघवारीनो मार छे ते जनता ने त्रस्त करी रह्यो छे। पेट्रोल डीजल ना भाव, एलपीजी गैस सिलिंडर ना भाव, दूध ना भाव, तमाम भाव में वधारो थयो छे, त्यारे हवे शाकभाजी पण तेमाथी बाकात नथी रह्या। पेट्रोल डीजल ना वधी रहेला भावना कारणे ट्रांसपोर्टेशन चार्जेस वधी गया छे, अने आ चार्जेस वधवाना कारणे जे परप्रांतीय शाकभाजी छे, बहार गामथी आवता शाकभाजी छे, तेना भाव में वधारो थयो छे। खास करीने गुजरात राज्यनी अंदर मध्यप्रदेश, राजस्थान सहितना अलग अलग राज्योमांथी शाकभाजी छे आवता હોય છે, અને આ શાકભાજીના જ્યારે ટ્રાન્સપોર્ટ કરીને લાવવામાં આવે છે ત્યારે ટ્રાન્સપોર્ટેશન ચાર્જિસ છે તે અત્યારે શાકભાજી વિક્રેતાઓને પણ અત્યારે હેરાન કરી રહ્યા છે। તો સાથે જ આના કારણે અત્યારે જે મોંઘવારી છે તે નડી રહી છે, જનતા છે તે પરેશાન છે। આપણી સાથે શાકભાજી વિક્રેતા છે, તેમની સાથે વાતચીત કરીશું। ટ્રાન્સપોર્ટેશન ચાર્જિસ વધ્યા છે જેથી શાકભાજી મોંઘા થયા છે, કેટલો ભાવ વધારો થયો છે, શું કહેશો આપ? અત્યારે 100 ની આસપાસ થઈ ગયા, બધા ફણસી છે, વટાણા છે, ખીરા છે, એટલે બહારની આવકમાં વધારો થયો નથી, ને પેટ્રોલનો ભાવ વધ્યા એટલે પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા એટલે ભાવનો વધારો થઈ ગયો છે। અચ્છા, અંદાજિત કેટલા પર્સન્ટ શાકભાજીના ભાવમાં વધારો થયો છે? 20-30% થઈ ગયો છે। જ્યારે આ ભાવ વધારો થયો છે ત્યારે લોકોની ખરીદ શક્તિ ઘટી છે, શું કહેશો? લોકો જ્યારે શાકભાજી ખરીદવા આવે છે ગૃહિણીઓ, ત્યારે કેવા પ્રકારની રકઝક કરે છે? અત્યારે તો કે એટલો ભાવ ના હોવો જોઈએ, એટલો ભાવ ના હોવો જોઈએ, પણ આગળથી જ મોંઘું આવી રહ્યું તો શું કરીએ હવે? અચ્છા, આ ભાવ વધારાથી તમારા વેપારને કેવી અસર પહોંચે છે? વધારે પડી છે વર્ષ સર। બિલકુલ, તો જે રીતે વેપાર ધંધા છે તે તેમના અસર પહોંચી છે, શું કહેશો? કયા કયા શાકભાજી છે પરપ્રાંતીય છે, કોણ કોણ સી સબ્જી હૈ કે જો પરપ્રાંત સે આતી ઓર ઉસકી પ્રાઇસ કિતની બઢ ગઈ હૈ, ક્યા કહેંગે? જૈસે ગવાર હૈ, ફનસી હૈ, કંકોરા હૈ, સબ બહાર સે આતા હૈ ઓર યે મહંગા હો જાતા હૈ, ઓર પેટ્રોલ ડીઝલ કા ભાવ 30-32 રૂપિયા હોતે હૈ, યહાં સરકાર 100 રૂપિયા ભેજતે હૈ, ઓર પબ્લિક કે લિયે બહોત ઘાટા હોતા હૈ, ઇસકે લિયે ઇતના ભાવ નહીં હોના ચાહિયે। नरेंद्र मोदी सरकार की यह सोचना चाहिए कि पब्लिक हमारे लिए क्या क्या कर रहे हैं, हम जनता के क्या क्या लाभ दें और क्या क्या लाभ नहीं दें। जहाँ विदेश से यात्रा से पेट्रोल डीजल मोबिल हर चीज सस्ता बाजार में आता है और यहाँ आकर महंगा कर दिया जाता है, यहाँ पर पब्लिक को ध्यान देना चाहिए और सरकार को भी ध्यान देना चाहिए। अच्छा, कौन कौन सी सब्जियाँ है कि जो बाहर से परप्रांत से आती है, कौन सब्जियाँ और कौन से राज्य से आती है? लगभग सभी सब्जियाँ है जो बाहर से आता है, गवार है, फनसी है, टिंडोरा है, टमाटर है, सब बाहर से ही आता है। कौन से राज्य से आती है? महाराष्ट्र हो गया, एमपी हो गया, गोवा हो गया, मध्य प्रदेश हो गया, सब बाहर से ही आती है। બિલકુલ, તો જે રીતે પરપ્રાંતીય શાકભાજી છે તે સૌથી તેનો ભાવ છે વધુ વધી રહ્યો છે, ખાસ કરીને ગવાર, ચોરી, ટીંડોરા, જે ટામેટા છે, તમામ શાકભાજી જે છે તેના ભાવ વધી ગયા છે, કારણ કે તે પરપ્રાંતીય શાકભાજી છે। અન્ય પણ શાક વિક્રેતા છે, તેમની સાથે વાતચીત કરીશું। ભૈયા, ક્યા માર્કેટમાં ક્યા રેટ ચાલ રહ્યા છે સબ્જી કે, ક્યા કહેંગે? ગવાર 70-80 રૂપિયા બજાર ભાવ હૈ। ઓર કોન કોન સબ્જીયા કે ભાવ હૈ જો બઢ ગયે? ખીરા 80 રૂપિયા બજાર ભાવ હૈ। और सारी सब्जियां परप्रांत से आती है, वो कहां तक, कौन से रेट तक मिल रही है? 70-80 रुपए सब भाव मिलता है अभी सभी सब्जी के भाव।
70 થી 80 રૂપિયા કિલો જે છે શાકભાજીના ભાવ વધી પહોંચી ગયા છે, એટલે કે મોટા ભાગના શાકભાજી છે જે પરપ્રાંતથી આવે છે તેના ભાવ વધી ગયા છે, એટલે કે આ 70 થી 80 રૂપિયા કિલો જ્યારે વિક્રેતાઓને પડે છે ત્યારે આ શાકભાજી ગૃહિણીઓ સુધી પહોંચતા 100 રૂપિયા જેટલો ભાવ થઈ જાય છે. અલગ અલગ વિસ્તારના અલગ અલગ ભાવ હોય છે, ત્યારે આખરે મધ્યમ વર્ગીય પરિવારો પર આ બોજ આવે છે. પેટ્રોલ ડીઝલના ભાવે રોવડાયા છે લોકોને. એક તરફ કોરોનાની સેકન્ડ વેવથી પસાર થયું છે દેશ, અને પહેલેથી સ્ટ્રેસ હતા તે સમય દરમિયાન હવે શાકભાજીના ભાવ, દૂધના ભાવ, એલપીજી સિલિન્ડરના ભાવ અને સૌથી વધુ પેટ્રોલ ડીઝલના ભાવે કરેલો ભડકો જે છે તે અત્યારે ગૃહિણીઓને અને મધ્યમ વર્ગીય પરિવારો છે તેને હેરાન પરેશાન કરી રહ્યો છે. જી આયુષી, સમગ્ર માહિતી આપવા બદલ જોડાવા બદલ આભાર. તો જે રીતે શાકભાજીની આપણે વાત કરીએ કે શાકભાજીના ભાવમાં વધારો થયો છે, ખાસ તો જે રીતે ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ વધ્યો છે, પેટ્રોલ ડીઝલના ભાવ વધવાને કારણે જેથી વેપારીઓને જ શાક મોંઘા પડી રહ્યા છે, તેવામાં ગૃહિણીઓ સુધી તે પહોંચતા ખૂબ મોંઘા દાટ થઈ જાય છે.